नमस्कार, आपणे रमतगमत विभाग, रमतगमत युवा अने सांस्कृतिक प्रवृत्तिओ विभागनी सदर आवेली नियामक श्री पुरातन संग्रहालयनी कचेरीमां जूनागढ़ जिल्ला शहेरमां आवेल जूनागढ़ संग्रहालयमां आज़ादीना अमृत महोत्सव अंतर्गत केटलीक प्रवृत्तिओ योजवामां आवेल छे। आ प्रवृत्तिना संदर्भे आपणो जूनागढ़ तारीख 9 નવેમ્બરના રોજ જે આઝાદ થયું છે એના સંદર્ભે આ 13 અને 14 નવેમ્બરના રોજ આપણે સાયનોટાઇપ પ્રિન્ટિંગ એટલે કે ફોટોગ્રાફિક પ્રિન્ટિંગનું આપણે એક પ્રદર્શન યોજવામાં આવેલ છે। આ એક જાતનો વર્કશોપ છે। આ જે વર્કશોપમાં જે જૂનાગઢના કલાકારો દ્વારા જે કાર્ય કરવામાં આવેલ છે એનું આપણે મહિનાના અંતમાં આપણે એનું એક પ્રદર્શન યોજવામાં આવશે, જેમાં જૂનાગઢના લોકોને આ એક નવી પદ્ધતિનો વારસો એમને મળી રહે અથવા તો એની જાણકારી મળી રહે એ સંદર્ભે આપણે આ સાયનોટાઇપ પ્રિન્ટિંગનું વર્કશોપ કરવામાં આવેલ છે। આ સાયનોટાઇપ પ્રિન્ટિંગની પદ્ધતિનો વર્કશોપ રાજકોટ શહેરમાંથી આવેલા અને ઇન્ટિરિયર ડિઝાઇન ભણેલા અને સાયનોટાઇપ પ્રિન્ટિંગ પર કામ કરનાર કલાકાર એવા સિદ્ધાર્થભાઈ કનેરિયા દ્વારા આ વર્કશોપ યોજવામાં આવેલ છે। જૂનાગઢ શહેરના ઘણા ખરા એવા જે યુવા કલાકારો જે છે, જે લોકોને કલામાં રસ છે, એ લોકો આ વર્કશોપમાં જોડાઈને જૂનાગઢ શહેરની જેટલી ઐતિહાસિક ઇમારતો છે અથવા તો એની આસપાસની પ્રકૃતિ છે એને લગતી પ્રિન્ટનું અહીંયા આગળ એ લોકોએ વર્કશોપમાં એની ઉપર કામ કરેલું છે અને એની પ્રિન્ટ પણ મેળવી છે। અને સાયનોટાઇપ પ્રિન્ટિંગ એક એવી પદ્ધતિ છે, ઘણી વર્ષો જૂની પદ્ધતિ છે, જે ફિલ્મ કેમેરા જે ડેવલપ થયા છે એની પણ વર્ષો પહેલાં જે અલગ અલગ અવશેષો અથવા તો અલગ અલગ પુરાણોમાં જે આપણે જે ડિસ્ક્રિપ્શન આપવાના હોય એની એ પ્રિન્ટ દ્વારા માહિતી આપ લે કરવામાં આવતી હતી અને એ જ પદ્ધતિનો ઉપયોગ આપણે આજે ફરી જૂનાગઢ સંગ્રહાલય દ્વારા આ પદ્ધતિને ફરી વિકસાવવા માટે અને એને જ કાર્યરત કરવા માટે અને એ લોકો સુધી આ માધ્યમમાં અવેરનેસ ફેલાય એની માટે આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું। જૂનાગઢ શહેરમાં ઘણી એવી ઐતિહાસિક ઇમારતો આવેલી છે અને આ ઐતિહાસિક ઇમારતોમાંનું આપણું જે સ્ટાર કલેક્શન કહેવાય એમાં બાઉદ્દીનભાઈના મકબરાનું એક પ્રતિકૃતિ રૂપે એક ફોટોગ્રાફિક પ્રિન્ટનું એક 9 ફૂટ બાય 9 ફૂટની એક મોટી પ્રિન્ટ અહીંયા નીકાળવામાં આવી છે અને એને ફ્રેમ કર્યા બાદ એનું પણ પ્રદર્શન અહીંયા યોજવામાં આવશે। તો હું જાહેર જનતાને અપીલ કરીશ, જૂનાગઢની જાહેર જનતાને, કે સેનોટાઇપ પ્રિન્ટિંગમાં કરવામાં આવેલ આ બધી પ્રિન્ટ્સ જૂનાગઢ જાહેર જનતા અને એના યુવા કલાકારો, ઉગતા કલાકારો અને જે લોકોને કલામાં રસ છે, કંઈક રુચિ છે, એ લોકો કંઈક જાણે અને એના માટે એક પ્રતિસાદ રૂપે કંઈક જાણકારી પણ મેળવીને જાય અને આ 9 નવેમ્બરના જે આપણે જૂનાગઢ શહેર આઝાદ થયું છે એના નિમિત્તે જે પ્રદર્શન યોજવામાં આવશે એમાં હું ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું। નમસ્કાર, મારું નામ સિદ્ધાર્થ કનેરિયા છે, હું એક ફોટોગ્રાફર છું, હું જૂની પદ્ધતિઓમાં કામ કરું છું, એનેલોગ સાઇડની ફોટોગ્રાફી પ્રિન્ટિંગ પ્રોસેસ, પિનહોલ કેમેરા બનાવવા, પેપરમાંથી કેમેરા બનાવવા, લોકોને શીખડાવવા અને એમાંથી ફોટા પાડવા, આ બધી વસ્તુઓમાં હું કામ કરું છું। અને આજનો જે વર્કશોપ છે એ સાયનોટાઇપ ફોટોગ્રાફી પ્રિન્ટિંગ પ્રોસેસનો મેં લીધેલો, કે જેમાં જે 18મી સદીની જૂની ફોટોગ્રાફિક પ્રિન્ટિંગ પદ્ધતિ છે, કે એ ટાઈમે જ્યારે જ્યારે ડિજિટલ કેમેરાઝ ઇવન ડિજિટલ કેમેરા જે ટાઈમે નહોતા કે જે ટાઈમે પ્રિન્ટિંગ પ્રોસેસ પ્રિન્ટિંગ પ્રિન્ટર્સ નહોતા, એ ટાઈમે ફોટોગ્રાફ લોકો આ પદ્ધતિઓથી પ્રિન્ટ કરતા હતા। એમાંની એક આ સેનોટાઇપ ફોટોગ્રાફિક પ્રિન્ટિંગ પ્રોસેસ છે કે જેનું એન્ડ રિઝલ્ટ સિયાન કે બ્લુ કલરમાં પ્રિન્ટ થતું હોય છે। એટલે આ પદ્ધતિ બહુ સિમ્પલ છે કે જેમાં કોઈ પણ સરફેસ નહીં, પેપર છે કે કાપડ છે કે સ્ટોન છે કે વુડ છે, એને લાઇટ સેન્સિટિવ બનાવવામાં આવે, એની ઉપર કેમિકલ અપ્લાય કરી અને એને લાઇટ સેન્સિટિવ બનાવ્યા પછી એની ઉપર નેગેટિવ રાખી એને સનમાં એક્સપોઝ, યુવી રેઝમાં એક્સપોઝ કરવામાં આવે અને એ જ્યારે પાણીમાં જાય ત્યારે આ એ ફોટોગ્રાફ છે કે કોઈ પણ એક વિઝ્યુઅલ છે જે ફાઇનલ પ્રિન્ટ થાય। તો આ પ્રોસેસ, આજનો વર્કશોપ આ પ્રોસેસ બાબતે હતો। સો આ પદ્ધતિમાં બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કેમિકલ હોય કે એમોનિયમ પોટેશિયમ સાયનાઇડ, ફેરિક પોટેશિયમ સાયનાઇડ અને એમોનિયમ ફેરોસાયનાઇડ, આ બે કેમિકલનો ઉપયોગ થતો હોય, એના એક પ્રપોર્શન્સ હોય અને જે બે કેમિકલ જ્યારે એના પ્રપોર્શન્સમાં મિક્સ કરવામાં આવે ત્યારે લાઇટ સેન્સિટિવ થઈ જાય, કે એની ઉપર લાઇટ પડે તો એના રિએક્શન્સ થાય અને એ કેમિકલને પેપર ઉપર અપ્લાય કરવામાં આવે અને એકવાર એ કેમિકલ પેપર ઉપર અપ્લાય થઈ ગયા પછી એની ઉપર નેગેટિવ જ્યારે રાખી અને એને સનમાં આપણે મૂકીએ ત્યારે એક્સપોઝ થાય,
એક્સપોઝ થવાથી એ ફોટોગ્રાફ એ પેપર ઉપર પરમાનન્ટલી એમાં આવી જાય અને પછી એને પાણીમાં વોશ કરવામાં આવે. પાણીમાં વોશ થાય ત્યારે એ ફાઇનલ ફોટોગ્રાફ તમારો પ્રિન્ટ તમને જોઈ શકો તમે. એને આ પદ્ધતિની જો આપણે એની ટાઈમલાઈનની વાત કરીએ તો આને કહી શકાય કે આ કેમેરા ઇન્વેન્ટ થયા એની પહેલાંની આ પ્રોસેસ છે. પહેલાં લોકો જ્યારે કોઈ પણ વિઝ્યુઅલની ડુપ્લિકેટ કોપી કરવી તેમાં યુઝ થતું અને આ એક પદ્ધતિ છે, સાયનોટાઈપ એક પ્રોસેસ છે કે જેને બહુ લાંબો ટાઈમ સુધી લોકોએ યુઝ કર્યું. આપણે કદાચ આર્કિટેક્ટ્સ કે એન્જિનિયર્સ બ્લુ પ્રિન્ટ્સની આપણે વાત કરીએ તો ઇઝ ધ સેમ પ્રોસેસ કે જે આર્કિટેક્ચરલ ડ્રોઈંગ કે એન્જિનિયર ડ્રોઈંગના બ્લુ પ્રિન્ટ્સ હતા તો એ આ સેમ પદ્ધતિ કહી શકાય. અને ઇવન જ્યારે કેમેરા ઇન્વેન્ટ નહોતા થયા ત્યારથી આનો યુઝ થતો એવું માનવામાં આવે છે કે પહેલી બાઇબલ ફોટોગ્રાફ સાથે આ પદ્ધતિમાં પ્રિન્ટ થઈ હતી. એ પહેલાં ખાલી ટેક્સ્ટમાં લોકો પ્રિન્ટ કરતા હતા પણ ફોટોગ્રાફ યુઝ થઈને પહેલી બાઇબલ સાયનોટાઈપ પદ્ધતિમાં પ્રિન્ટ થઈ હતી. સો હું મારું એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડની હું જો વાત કરું તો હું ભણ્યો છું ઇન્ટર ડિઝાઇનિંગ. હું પ્રેક્ટિસ ગ્રાફિક ડિઝાઇન કરું છું અને આ રસ ધરાવું છું આ ફોટોગ્રાફીમાં. અને આ અમારા કોલેજના ટાઈમમાં ફોટોગ્રાફી એઝ એન મેં ઇલેક્ટિવ રાખેલો હતો અને ત્યારથી મને આમાં રુચિ જાય ગઈ. અને મેં જ્યારે ફોટોગ્રાફી ચાલુ કર્યું ત્યારે 35mm રોલ કેમેરા આવતો અને એ રોલના ટાઈમથી હું આમાં ઇન્વોલ્વ છું. અને અને એ ટાઈમ જ્યારે મેં રોલ પહેલી વાર અનુભવ્યો ત્યારે હંમેશા મને પાછા જવાનો રસ જાગ્યો કે આની પહેલાં શું હતું, એની પહેલાં શું હતું, એની પહેલાં શું હતું. અને એવી રીતના જૂની જૂની પ્રોસેસીસ જાણવાનું મેં ચાલુ કર્યું અને એમાંથી આ સાયનોટાઈપ મેં સૌથી પહેલી પ્રોસેસ જે પ્રિન્ટિંગ પદ્ધતિ ફોટોગ્રાફી પ્રિન્ટિંગ પદ્ધતિ મેં સૌથી પહેલી જે શીખો એ આ છે સાયનોટાઈપ. અને જે બુકની રિસર્ચ ઇન્ટરનેટને એની ઉપરથી જ હું શીખેલો છું. આના પછી બીજી બધી પદ્ધતિઓમાં હું કામ કરું છું, એ છે સોલ્ટ પ્રિન્ટ છે, આર્ગ્યોટાઈપ છે. એ સેમ રીતના કેમેરા જે રોલ કેમેરા મેં યુઝ કરતો એમાં પણ એ મને રસ જાગ્યો કે એની પહેલાં કેવા કેમેરા હતા. અને એ જાણતા પિનહોલ કેમેરા, તો પિનહોલ કેમેરા હું પેપરમાંથી બનાવું પણ છું. એ પિનહોલ કેમેરા હું લોકોને પેપરમાંથી કેવી રીતના બનાવે શીખડાવું પણ છું અને એમાંથી ફોટોગ્રાફ કેવી રીતના પડે. મેં એક નાનકડી એક કીટ પણ બનાવેલી છે કે જેમાં જેને નોર્મલી લોકો ફોલ્ડ કરી અને સ્ટીક કરીને પોતાના લોકો કેમેરા બનાવી શકે, જેને યુઝ કરી શકે. હું રિમ્પલ વેકરિયા, મારું પોતાનું આર્ટ એકેડમી ચલાવું છું જોશીપુરામાં. અને અહીંયા એટલે કે સરદારબાગ મ્યુઝિયમ ઓપેરા હાઉસની અંદર 13 અને 14 તારીખના મ્યુઝિયમના ક્યુરેટર સર કિરણ સર અને સિદ્ધાર્થ કનેરિયા જે રાજકોટથી આવેલા છે એમની પેલી સાયનોટાઈપ પ્રિન્ટિંગ પ્રોસેસ ની જે વર્કશોપ છે એમાં અમે 2 દિવસ સાયનોટાઈપ પ્રિન્ટિંગ શું છે, કઈ રીતના ડેવલપ થયું છે, કયા સમયથી ચાલે છે અને હાલ એ કઈ રીતના એક્ટિવ છે એમની બધી ઇન્ફોર્મેશન અમને સર દ્વારા અહીંયા આપવામાં આવેલી છે. અમે 17 થી 18 સ્ટુડન્ટ્સે આમાં પાર્ટ લીધો છે અને એ પ્રિન્ટ આઉટ કઈ રીતના નીકળે છે, એમનું પ્રોસેસિંગ કયા ટાઈપનું છે, કેટલો સમયગાળો જોઈએ છે, એમને કઈ રીતના સાચવવું એટલે કે શરૂઆત ક્યાંથી થાય અને એમને કયા ટાઈમ સુધી આપણે રાખી શકીએ, સાચવી શકીએ એ બધી માહિતી અમને આ વર્કશોપમાં મળેલી છે. આ વર્કશોપથી અમને એક નવું જ એટમોસ્ફિયર મળ્યું છે. એક તો અમે અહીંયા ઘણા બધા આર્ટિસ્ટ ભેગા થયા છે એટલે અમને બીજી પણ ઘણી ઇન્ફોર્મેશન એકબીજા થ્રુ શેર કરવા મળી છે. એ સિવાય અમને પ્રિન્ટિંગનો જે અમને ક્યારેય એક્સપિરિયન્સ નહોતો એ અમે 2 દિવસથી એક્સપિરિયન્સ કરીએ છીએ. અમને ઘણી બધી અમે પ્રિન્ટ આઉટ છે એ બહાર લાવ્યા છીએ અને ખાસ કરીને અમે એક ગ્રુપ સાથે કનેક્ટ થઈ અને જૂનાગઢનો ઇતિહાસ એવું કહી શકાય એ મકબરાનું અમે એક સાથે કોલાજ કરી અને સૌથી મોટી પ્રિન્ટ આઉટ છે એ બહાર કરી છે. અને અમને આ લોકોને જે ફેસિલિટીઝ મળી છે એમાં અમે બહુ જ ખુશ છીએ. અને ખાસ તો આજે અમે છૂટા પડશું ત્યારે અમને થોડુંક ડિસ્ટર્બન્સ રહેશે કે હવે અમે પાછા ક્યારે ભેગા થશું, એ ઉત્સાહથી અમે છૂટા પડવાની રાહ જોશું. થેન્ક યુ. મારું નામ જય ગોસાઈ છે, હું એક ડિપ્લોમા સ્ટુડન્ટ છું. અહીં જૂનાગઢમાં રમત ગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા એક સાયનોટાઈપ નામની એક કલાનું પ્રિન્ટિંગ પદ્ધતિ છે, જે ફોટોગ્રાફી પ્રિન્ટિંગ પદ્ધતિ, જે 18મી સદીમાં ઉપયોગ કરવામાં આવતી, કે આપણા પૂર્વજો આપણા ભૂતકાળમાં કઈ રીતે ફોટોગ્રાફી ફોટોગ્રાફને પાડવામાં આવતા, કે જે આપણે કહી શકાય કે પહેલાં ડ્રોઈંગ કરતા પછી જે ફોટોગ્રાફ્સ પડતા, પણ એ બે વચ્ચેની જે પદ્ધતિ એટલે જેમાં ડ્રોઈંગ પણ સમાવેશ છે, ચિત્રકલા પણ સમાવેશ છે અને પ્રિન્ટિંગ પદ્ધતિ પણ સમાવેશ છે, જેના દ્વારા એક નવી કલાનો ઉદ્ભવ થયો, જેવી કે ફોટોગ્રાફી. એનું પ્રિન્ટિંગ પદ્ધતિ કઈ રીતે કરવામાં આવતી ને તેનો આ એક વર્કશોપ હતો, જેમાં અમે 10-12 થી વધુ સ્ટુડન્ટે અમે ભાગ લીધેલો હતો અને અમે
નવી નવી પદ્ધતિ જાણવા મળી, અમને શીખવા મળી છે. તેમાં કેટલો ટાઈમ લાગે છે, શું કરવાનું હોય છે, તે શું હતું પહેલાં અને તેને કઈ રીતે આખું સંપૂર્ણ પ્રિન્ટ કરવું તેની પદ્ધતિ વર્કશોપ અમને શીખવવામાં આવેલ છે. અને અમને ખૂબ આનંદ થયો કે આવી રીતે આવા વર્કશોપ જૂનાગઢમાં અને આ ઓલ ગુજરાતમાં થયા કરે, અને આવી જ રીતે સરકાર આપણને સારી સારી કલા વિશે જ્ઞાન આપી રહે તેવી શુભકામના સાથે. જય હિન્દ, જય ભારત.